નમસ્કાર, હું ભારતી ભંડેરી અંશુ. મધર્સ ડે નિમિત્તે માતૃવંદના કાર્યક્રમ દ્વારા ફિલિંગ્સ મેગેઝિન અને સાહિત્ય સંગીત વિશ્વ દ્વારા માતાના સંસ્મરણો વાગોળવાની જે તક મને આપી એ બદલ હું એમનો દિલથી આભાર માનું છું. માના સંસ્મરણો તો કહેતા ખૂટ્યા ના ખૂટે, પરંતુ જ્યારે મારી ના દેહાંત પછી હું મારી મમ્મીને બા કહેતી, એમના ઘરે પહેલી વાર ગઈ ત્યારે જે પીડા, એમનો ખાલીપો મેં અનુભવ્યો તેને મેં મારા એક કાવ્ય દ્વારા રજૂ કર્યો. એને હું આજે પઠન કરીશ. એમનું શીર્ષક છે બા વગરનું ઘર. પહેલી વાર ગઈ બા વગર હું મારા પિયરમાં. પહેલી વાર ગઈ હું બા વગર મારા પિયરમાં. કોઈ નહોતું ઊભું આવકારવા મને આંગણામાં. કોઈએ ના પૂછ્યું મને કે આવી ગઈ બેટા. કોઈએ ના પૂછ્યું મને કે આવી ગઈ બેટા. સંબંધો બા વગર હવે બધા થઈ ગયા છેટા. પગ પર લાગી ગઈ મણમણની બેડી. પગ પર લાગી ગઈ મણમણની બેડી. જ્યાં રમાડતી હતી બા મને તેડી તેડી. જ્યાં રમાડતી હતી બા મને તેડી તેડી. ખાલી ખમફળિયામાં એકલો સન્નાટો ફરે. ખાલી ખમફળિયામાં એકલો સન્નાટો ફરે. ઓસરીમાં બાંધેલો હિંચકો હિબકા ભરે. ના કોઈ ઠેસ લેતું, ના કોઈ હવે માળા ફેરવતું. ના કોઈ ઠેસ લેતું, ના કોઈ હવે માળા ફેરવતું. હિંચકો કરે અફસોસ, ના કોઈ હવે હિંચકતું. તસવીર પર હાર દેખી આંખો મારી રૂએ. ફરી વળી ઘર આખું બાને ક્યાંય ના જુએ. બાનો એ ખાલી ઓરડો સૂનો સૂનો લાગે. બાનો એ ખાલી ઓરડો સૂનો સૂનો લાગે. રસોડું તો જાણે ફરી ફરીને બાને જ માગે. કઈ કેટલાય સ્મરણો મનમાં ઉભરી આવે. આજ તું નથી તો બા તારી યાદ બહુ આવે. આજ તું નથી તો બા તારી યાદ બહુ આવે. જોઈને એકલા બાપુજીને ખૂબ રડવું આવે. જોઈને એકલા બાપુજીને ખૂબ રડવું આવે. લાખ છુપાવું આંસુઓ તો પણ ઉભરી આવે. બા, તમારો નિસ્વાર્થ પ્રેમ ત્યારે ના સમજાતો. બા, તમારો નિસ્વાર્થ પ્રેમ ત્યારે ના સમજાતો. આજ તમારો આ ખાલીપો મને બહુ રડાવતો. બા, આજ તમારો આ ખાલીપો બહુ રડાવતો. નમસ્કાર.